નમસ્કાર દર્શક મિત્રો, વિઝન ઇલેક્ટ્રિકલ બાય કાકડિયા સર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે રેડ ટેલ જોઈન્ટ 1/18નો કેવી રીતે બને તેના વિશે માહિતી લઈશું. તો આ જોઈન્ટ છે ઇમરજન્સી વખતે કામ આવતો હોય છે. નોર્મલી આ જોઈન્ટને ટેમ્પરરી જોઈન્ટ કહેવામાં આવતો હોય છે. તો ચાલો હવે આપણે પ્રેક્ટિકલ ડેમો દ્વારા જોઈએ કે 1/18નો જોઈન્ટ રેડ ટેલ કેવી રીતે બનતો હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે 1/18 પીવીસી વાયરનો રેડ ટેલ જોઈન્ટ કેવી રીતે બને. તો તેના માટે સૌપ્રથમ આપણે આટલા ઇલેક્ટ્રિકલ ટૂલ્સની જરૂરિયાત રહેતી હોય છે. તો તેમાં પહેલી વસ્તુ છે કોટન વેસ્ટ છે, ત્યાર પછી ઇલેક્ટ્રિશિયન નાઇફ છે, ત્યાર પછી આપણે આવે છે વાયર સ્ટ્રીપર છે, સ્ટીલ રૂલ્સ છે, ત્યાર પછી છે કોમ્બિનેશન પ્લાયર અને 1/18 પીવીસીનો વાયર. તો હવે આપણે જોઈન્ટને સ્ટાર્ટ કરીએ. તો તેના માટે આપણે સૌપ્રથમ સ્કેલ લેશું અને 1/18 પીવીસીનો વાયરનું મેઝરમેન્ટ. તો હવે આપણે 1/18નું જે કેબલ છે તેનું સ્કેલની અંદર મેઝરમેન્ટ કરશું. 20 સેન્ટીમીટર જેટલું મેઝરમેન્ટ થઈ જાય ત્યારબાદ એને હું પકડ વડે કોમ્બિનેશન પ્લાયર વડે કટિંગ કરી નાખીશ. તો જો આ કોમ્બિનેશન પ્લાયર વડે કટિંગ થઈ રહ્યું છે, કોમ્બિનેશન પ્લાયર વડે કેબલનું કટિંગ થઈ રહ્યું છે. કટિંગ થઈ જાય ત્યારબાદ આ જે કેબલ છે તેના 2 સરખા ભાગ કરી લેવાના. તો કે આ જે કેબલ છે તેના હું 2 સરખા ભાગ કરી રહ્યો છું. કેબલના 2 સરખા ભાગ થઈ જાય ત્યારબાદ તેને પાછું કોમ્બિનેશન પ્લાયર વડે તેનું કટિંગ કરી લેવાનું. કોમ્બિનેશન પ્લાયર વડે હું કટિંગ કરી રહ્યો છું. હવે 2 ટુકડા છે તેને કોટન વેસ્ટ વડે સીધા કરી લેવાના. તો કે જેથી કરીને ઇન્સ્યુલેશન પરનો કચરો બી દૂર થઈ જાય અને કેબલ આપણો સીધો પણ થઈ જાય. તો બંને ટુકડા કેબલ પર સીધા થઈ રહ્યા છે. હવે ત્યારબાદ પાછો એ ટુકડાને 50 mm જેટલું તેમાં મેઝરમેન્ટ કરવાનું. 50 mm જેટલું. તો 50 mm જેટલું એનું મેઝરમેન્ટ થાય ત્યારબાદ એને વાયર સ્ટ્રીપરની મદદથી આપણે તેના પરનું ઇન્સ્યુલેશન દૂર કરી લઈશું. તો કે આ વાયર સ્ટ્રીપરની મદદથી કેબલ પરનું ઇન્સ્યુલેશન શું કરું છું, હું દૂર કરું છું. જો ઇન્સ્યુલેશન દૂર થઈ જાય, જો ઇન્સ્યુલેશન દૂર થઈ રહ્યું છે. હવે ઇન્સ્યુલેશન દૂર થઈ જાય ત્યાર પછી બીજા ટુકડાને સેમ તે જ રીતે 50 mm જેટલું મેઝરમેન્ટ કરી તેના પરનું પણ ઇન્સ્યુલેશન આપણે દૂર કરી લઈશું. તો કે ઇન્સ્યુલેશન શું થાય છે, દૂર થઈ રહ્યું છે. થાય છે દૂર. તો કે હા, દૂર થઈ ગયું. હવે પાછું 2 કોપર કંડક્ટર છે તેને કોટન વેસ્ટ વડે હું સીધો કરી દઈશ કે જેથી કરીને તેના પરનો કચરો છે જે છે તે દૂર થઈ જાય. તો કે આ જે રિમૂવ થઈ રહ્યું છે કચરો, જેથી કરીને આપણે કોટન વેસ્ટ વડે આપણે એને સાફ કરીએ છીએ. હવે પાછા બંને ટુકડાને બંને હાથમાં લઈ અને એકબીજાની ક્રોસમાં રાખવાના. બંને ટુકડાને એકબીજાની ક્રોસમાં. જો હવે હું શું કરીશ તો કે આટી લગાવવાનું ચાલુ કરવાનું. તો કે આપણે સિમ્પલ જો જોઈન્ટ કરતા હોય એ જ પ્રમાણે આ. તો જો એકબીજાને શું કરું છું, આટી લગાવવાનું મેં ચાલુ કર્યું છે. તો કે આ આટી છે એ કેવી રીતે લગાવવાની, એનું ધ્યાન કેવું રાખવાનું, તો કે ટ્વિસ્ટ અને ટાઈટ લગાવવી. ત્યાર પછી 2 આટી વચ્ચે એર ગેપ ન રહે તેની ખાસ કાળજી રાખવી. અને ઇન્સ્યુલેશન છોલતા આપણે તારને નુકસાન ન થાય આ જોઈન્ટમાં એ પણ ધ્યાન રાખવાનું હોય. તો કે આ આટી લાગી રહી છે, આપણે જોઈ શકીએ છીએ. જો આટી લાગી રહી છે, તો કે આ આટી લાગી રહી છે. તો હવે આપણે આટી લાગી ગઈ છે. તો હવે પકડ વડે આપણે ઉપરના જે ખૂણા છે એને આપણે થોડા ટાઈટ રીતે ટ્વિસ્ટ કરશું અને જો વધારે નડતા હશે તો આપણે એને કાઢી નાખશું. બરાબર. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણો 1/18નો જે આપણે જોઈન્ટ કર્યો છે રેડ ટેલ જોઈન્ટ એ તૈયાર છે. તો આ પ્રમાણે આપણો 1/18 પીવીસી વાયરનો રેડ ટેલ જોઈન્ટ તૈયાર થતો હોય છે. ધન્યવાદ, આભાર.